હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઓછા તેલમાં નાયલોન પૌવાના ચેવડાની રેસીપી, જે તમે આ દિવાળી પર નાસ્તામાં જરૂરથી બનાવજો. જે માત્ર 10 જ મિનિટમાં બની જશે અને તેને તમે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો આ પૌવાનો ચેવડો આપણે રોસ્ટ કરીને બનાવીશું, એટલે કે શેકીને બનાવવાનો છે. તો તેની માટે મેં 250 ગ્રામ નાયલોન પૌવા આવે છે એ જ લીધા છે. આ પતલા પૌવા આવે છે એ પતલા પૌવા લેવાના છે, જાડા પૌવા આપણે નથી લેવાના. અને તેની સાથે મેં આ થોડાક કાજુ બદામને 2 સ્લાઇસમાં કરી લીધા છે એ લીધા છે. થોડાક દાળિયા લીધા છે, 2 ગ્રીન મરચાં લીધા છે કટિંગ કરીને, થોડી સૂકી દ્રાક્ષ લીધી છે અને થોડુંક નારિયેળને આ રીતે ઊભી ઊભી સ્લાઇસમાં કટ કરીને લીધું છે. તમે સિંગદાણા પણ લઈ શકો છો, પણ મેં સિંગદાણા નથી લીધા. તો તેની માટે સૌ પ્રથમ આપણે એક જાડા વાસણની અંદર પૌવાને રોસ્ટ કરી લેવાના છે. તેને આપણે ધીમા તાપે 5 મિનિટ સુધી તેને રોસ્ટ કરી લેવાના છે. આપણા પૌવા શેકાઈ જવા આવ્યા છે. આપણે પૌવાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી પૌવાને શેકવાના છે. આ રીતના ક્રિસ્પી થવા જોઈએ પૌવા. હવે તેને ઠંડા થવા માટે મૂકી દઈશું. તે જ પેનની અંદર આપણે 2 ચમચી તેલ લેવાનું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારે આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી લઈશું. સૌ પ્રથમ આપણા ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ થઈ ગયા છે, તેને નીકાળી લઈશું. હવે તેની અંદર આ નારિયેળની સ્લાઇસ કરીને રાખી છે તેને એડ કરી દઈશું અને તેને પણ આપણે સાતળી લેવાની છે. તેની ઉપર પણ થોડો ગોલ્ડન કલર આવે ત્યારે તેને નીકાળી લઈશું. આપણી નારિયેળની સ્લાઇસ પણ રોસ્ટ થઈ ગઈ છે, તેને પણ આપણે નીકાળી લઈશું. આપણે આ ડ્રાયફ્રૂટ્સને પ્રોપર સાતળવાના છે, જેથી આપણે પૌવાના ચેવડાને મહિના સુધી સ્ટોર કરીને રાખી શકીએ. હવે તેની અંદર આપણે આ સૂકી દ્રાક્ષ એડ કરવાની છે, તેને પણ આપણે રોસ્ટ કરી લઈશું. આપણી દ્રાક્ષ પણ રોસ્ટ થઈ ગઈ છે, તેને પણ આપણે નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું આગળ પણ આવી સરસ મજાની નવી રેસીપી તમારી માટે લાવતી રહું. હવે આ દાળિયાને પણ આપણે રોસ્ટ કરી લઈશું. જો તમે સિંગદાણા લીધા હોય તો આ સ્ટેજ પર તમારે સિંગદાણાને પણ રોસ્ટ કરી લેવાના છે. તેને પણ નીકાળી લઈશું. હવે તે જ પેનની અંદર 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે અડધી ચમચી આપણે હિંગ એડ કરવાની છે. 2 લીલા મરચાં એડ કરી દઈશું. લીલા મરચાંને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યારે આપણે તલ એડ કરી દઈશું 2 ચમચી જેવા. 1 ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. 1 ચમચી આમચૂર પાવડર એડ કરી દઈશું. હવે આપણે શેકીને રાખેલા પૌવા છે તેને પણ અંદર એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું મસાલા સાથે પૌવાને. હવે તેની અંદર 1 ચમચી આપણે સંચળ પાવડર એડ કરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ રોસ્ટ કરીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ છે તેને લાસ્ટમાં એડ કરી દઈશું.
બધું જ આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણો પૌવાનો ચેવડો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ કેટલો સરસ આપણો પૌવાનો ચેવડો બન્યો છે, તે પણ ઓછા તેલમાં તળ્યા વગર બિલકુલ. તેને સર્વ કરી દઈશું. તો તમે પણ આ દિવાળી પર આ રીતે પૌવાનો ચેવડો જરૂરથી બનાવજો. આ પૌવાના ચેવડાને તમે મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.